તો હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, વેલકમ ટુ માય ન્યુ વ્લોગ. તો આજ અમે જવાના વાલે છે પર ઘુગા મહારાજના મંદિરે જવાના છીએ. તો તે અનોખું મંદિર છે. તો આપ બને રહીએ, દિલચસ્પ રહેગા વિડીયો અમારા. તો બને રહીએ વિડીયો મેં અમારા સાથ. તો હમ નિકલ રહે યહાં સે. તમે જોઈ શકો છો આગળ સતી માતાનું મંદિર છે. તો સમજાઈ રહ્યું છે. દોસ્તો, રવિવાર અને પૂનમના દિવસે અહીંયા ભારે ભીડ હોય છે અને મંદિરમાં તમારે દર્શન કરવા માટે પણ લાઈનમાં ઊભું રહેવું પડે છે. તો દોસ્તો, મંદિરના આજુબાજુમાં પણ તમને ખરીદી માટે દુકાનો જોવા મળે છે. તો ગાઈઝ, અમારી સાથે છે ધીરણભાઈ. અમ દોનો બાઇક લેકે જવાના છીએ. કૃષ્ણાગરથી આગળથી બીજા બે ભાઈબંધ આવવાના છે. તો નીકળતે હશે. દોસ્તો, જોઈ શકો છો અમારા મિત્ર મળી ગયા છે અહીંયા પર. અમે અહીંયાથી જવાના છે ચેપર ગોગાજીએ. સાથે પણ આવી ગયા છે રાહુલભાઈ ને વાર આગળ. તો દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયાથી ડુંગર વિસ્તાર શરૂ થઈ ગયેલ છે. સામેની તરફ તમે જોઈ શકો છો મોટા મોટા ડુંગરો જોઈ શકો છો. તો દોસ્તો, તમે જોઈ શકો છો અમે પહોંચી ગયા છીએ. અહીંયાથી થોડીક દૂર પર મંદિર આવેલ છે. સામેની તરફ જોઈ શકો છો રસ્તો કેટલો સાંકડો છે. આજુબાજુમાં ડુંગર છે, પથ્થરો જોવા મળે છે. તમે જોઈ શકો છો કે અહીંયાથી પાર્કિંગ શરૂ થયેલ છે. લોકો અહીંયા દૂર દૂરથી ઘુગા મહારાજના દર્શન માટે આવે છે. તમે જોઈ શકો છો કે કેટલી ગાડીયા પાર્ક કરેલી છે. તો આ મંદિરનો ગેટ છે, અહીંયાથી અમે એન્ટ્રી કરી રહ્યા છીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો પહેલાથી અહીંયા પર એક સંઘ આવેલ છે. સામે ડીજે પણ છે. Thank you.
તો દોસ્તો જોઈ શકો છો અહીંયા પર બસ પણ આવે છે, બસનો કાર્યક્રમ લખેલ છે, જોઈ શકો છો. તો દોસ્તો જોઈ શકો છો અહીંયા ગોગા મહારાજની પ્રસાદી પણ મળે છે. આ મંદિર બીજા મંદિરો કરતી અલગ જ દેખાય છે, કારણ કે દોસ્તો તમે જોઈ શકો છો મંદિરના ઉપર ગોગા મહારાજની નાની નાની મૂર્તિઓ બનાવવામાં આવેલ છે, તેથી આ મંદિર બીજા મંદિરો કરતી અલગ તરી આવે છે. દોસ્તો અહીંયા પર ગુજરાતના ખૂણે ખૂણેથી લાખો લોકો અહીંયા પર સેબરના ગોગા મહારાજે દર્શન કરવા આવી રહ્યા છે. દોસ્તો તમે સામે જોઈ શકો છો ભોજનાલય જોવા મળેલ છે, ત્યાં તમને ફ્રીમાં ભોજન મળી રહે છે, લોકો જઈ રહ્યા છે ખાવા જમવા માટે. અને બાજુમાં અહીંયા પર ડીશ ધોઈને તમે તો બાજુમાં ઘોરો મૂકેલ છે તો તેમાં મૂકી દેવાનું રહેશે. બાજુમાં બીજું પણ મંદિર આવેલ છે તો અમે ત્યાં જઈ રહ્યા છીએ. તો દોસ્તો તમે જોઈ શકો છો સામે નાગેશ્વર મહાદેવનું મંદિર છે. તમારે પણ એડવેન્ચરની મજા લેવી હોય તો આવી જજો. એટલું સારું લોકેશન આવી રહ્યું છે, આ જેવું પણ છે. દોસ્તો અમે પહોંચી ગયા છીએ ઉપર.